કેમ છો વિદ્યાર્થી મિત્રો બધા? આપણે નવી ગાઈડલાઈન પ્રમાણે સ્કૂલો તો શરૂ થઈ રહી હતી, પરંતુ ફરીવાર કોરોનાનો કહેર વધતા આપણો શું કહેવાય કે જે શાળા શરૂ કરવાનો નિર્ણય હતો પાછો ફરી પાછો ઠેલાયો છે અંદર. તો ફરીવાર આવા સંજોગોમાં આપણી પાસે એકમાત્ર જે ઓપ્શન છે આ જ છે કે આપણે ઓનલાઈન આ વિડીયોના માધ્યમ દ્વારા જે થોડું ઘણું 10-20-50% સુધીનું જે આપણા સબ્જેક્ટનું નોલેજ છે એ આપણે અહીંયા આગળ શું કહેવાય કે આ વિડીયો દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. ગમે તેવી પરભય પરિસ્થિતિ હશે, બોર્ડની એક્ઝામ રદ થવાના ચાન્સીસ કોઈ છે નહીં એવી બોર્ડમાંથી આપણને માહિતી મળેલી છે અંદર. તો આપણે આ વિડીયોના માધ્યમથી શું કહેવાય કે આ ટોપિક્સને જેટલા પણ લેવલમાં કરી શકીએ એટલો આપણે આપણો સ્વ પ્રયત્ન રાખીએ, તો જેથી કહીને શું કહેવાય કે જ્યારે પણ આપણે એક્ઝામની ડેટ ડિક્લેર થાય તો આપણને ટેન્શન ના છેડે કે અરે રાખવું કંઈ કર્યું ના અંદર, બરાબર. તો ચાલો હવે આપણે શું કહેવાય કે આપણું સેકન્ડ ચેપ્ટર અને ફોર્થ ચેપ્ટર બાકી હતું, તો આજના દિવસે આપણે આપણો ફોર્થ ચેપ્ટરનો કન્સેપ્ટ છે આપણે અહીંયા આગળ જોડે જોડે લઈએ છીએ અંદર. નામ છે ગેલોનોમીટર અંદર. હવે આ ગેલોનોમીટર છે શું અહીંયા આગળ આપણે ચોથા ચેપ્ટરમાં વિદ્યુત પ્રવાહધારી તાર પર ચુંબકીય અથવા વિદ્યુત પ્રવાહધારી તારના લીધે ઉદ્ભવતી ચુંબકીય અસરો વિશેની વાત કરી, અને એમાં આપણને ખબર પડી કે ભાઈ અમુક સંજોગોમાં તમે એને વર્તુળાકાર અથવા તો ઘૂંચળા આકારે ઘીટાડો છો તો એની અંદર શું ઉત્પન્ન થાય છે, ભાઈ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે અંદર. અને આ ચુંબકીય ક્ષેત્ર કર એકબીજા સાથે ઇન્ટરેક્ટ થઈને આપણને જુદી જુદી શું જોવા છે, એપ્લિકેશન જોવા છે. એમાં એક આપણે સોલેનોઇડ જોયો, ટોરોઇડ જોયો અંદર, બરાબર. તો આ ગેલોનોમીટર છે શું અહીંયા કાર્ય અંદર? તો ગેલોનોમીટર શું છે કે વિદ્યુત પ્રવાહ અને જે વોલ્ટેજ છે એને માપવા માટેનું અથવા તેમની હાજરી છે કે નહીં એ ચેક કરવા માટેનું એક શું છે, સાધન છે, ઉપકરણ છે અંદર. અને ગેલોનોમીટર એક એવું સાધન છે જેમાં તમે સૂક્ષ્મમાં સૂક્ષ્મ પ્રવાહ પણ જો સર્કિટમાંથી વહેતો હોય તો ગેલોનોમીટરની મદદથી તમે એને આરામથી ડિટેક્ટ કરવું હોય તો કરી શકો. તમે કહી શકો કે હા ભાઈ અહીંયા આગળ શું કહેવાય કે આપણા વિદ્યુત પ્રવાહની હાજરી જોવા મળે છે અંદર. એટલે કે ગેલોનોમીટર પોતે કેવું છે, ખૂબ જ સંવેદનશીલ છે. જે આપણે સૂક્ષ્મ માઇક્રો એમ્પિયર પણ જો પ્રવાહ હોય તો એની પ્રેઝન્સ આરામથી શું કરી શકે છે, ડિટેક્ટ કરી શકે છે અંદર. એટલે જ આ ટોપિક આપણા ચેપ્ટરમાં સમજો શું થઈ જાય છે, બહુ અગત્યનો થઈ જાય છે અંદર, બરાબર. હવે આ જે ગેલોનોમીટર ખરું અંદર એની રચનામાં જો આપણે યોગ્ય ફેરફાર કરીએ અંદર તો એના દ્વારા આપણે બે નવા ડિવાઇસ મેળવી શકીએ છીએ. એટલે કે જો આપણે કોઈ સર્કિટ છે એની અંદર વિદ્યુત પ્રવાહનું માપન કરવું હોય અંદર તો એના માટે જે એમીટર કહેવાય એ એમીટર બનાવો તો પણ બનાવી શકે છે. અને આ જ ગેલોનોમીટરની રચનામાં બીજી રીતે ફેરફાર કરીને આપણે એ ગેલોનોમીટરને વોલ્ટમીટરમાં રૂપાંતર કરવું હોય તો પણ કરી શકીએ છીએ અંદર. સમજ પડે છે દરેક જણા ટપા? તો આ શું છે, બેઝિક ગેલોનોમીટરની વાત છે અંદર. હવે આપણે સમજ્યા ગેલોનોમીટર છે કેવું એક્ચ્યુઅલમાં, તો એકદમ સરળ રચના છે એની અંદર, બરાબર. ગેલોનોમીટરમાં બેઝિક વસ્તુ થાય છે શું એ સમજવાનો પોઈન્ટ આપણે કરીએ તો એમાં છે કે ભાઈ બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં એક ગુજડું મૂકવાનું છે અંદર, એ ગુજડામાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવાનો છે. હવે આપણને ખબર છે કે ગુજડામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે તો એની અંદર શું એનાથી શું ઉદ્ભવ થશે, આસપાસમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે. આ ચુંબકીય ક્ષેત્ર બાહ્ય ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં થશે અહીંયા કાર્ય અંદર, બરાબર. એટલે કે એ બંનેઓની બેલેન્સિંગ કન્ડિશન ખરી અંદર એટલે કે સંતુલન સ્થિતિ ખરી એ જ ગેલોનોમીટરની રચનામાં ઉપયોગ કરવામાં આવે છે. અને એને જ સિદ્ધાંત સ્વરૂપે લઈને ગેલોનોમીટરનું જે કન્સ્ટ્રક્શન કર્યું એ શું થાય છે, શક્ય થાય છે અંદર. તો અહીંયા આગળ એ જ કર્યું છે કે બે કેવા લીધા છે, અંતર્ગોળ ટાઈપના એક બાજુથી અને નળાકાર હોય બાકીનો સરફેસ એમનો કહો છે નળાકાર જેવો છે અંદર. તો એવા શું લીધા છે અહીંયા આગળ, બે ચુંબકો લીધા છે, એક નોર્થ છે ને એક બાજુ શું છે સાઉથ પોલ લીધો છે અહીંયા આગળ. અલગ અલગ ના હોય એકચ્યુઅલમાં અહીંયા આગળ સાઉથ હશે ને નોર્થ બી હશે જ અંદર, પણ આપણે ખાલી બતાવવા માટે લીધો કે આ બાજુનો ચુંબક લીધા લીધો કે નોર્થ પોલ હોય ને અહીંયા આગળ કેવો હોય સાઉથ પોલ હોય. હવે નળાકાર છે એના કારણે અહીંયા આગળ જે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કરું એ કેવું બનશે, થોડું ત્રિજ્યાવર્તી જેવું થશે અંદર. અને ત્રિજ્યાવર્તી કરવા માટે બીજો પણ એક કન્સેપ્ટ એની રચનામાં એડ કરવામાં આવે છે અંદર. હવે બીજો અહીંયા આગળ શું કહેવામાં આવે, એક લંબચોરસ કાં તો ગોળાકાર આકારની ફ્રેમ મૂકવામાં આવે કે જે ધાર પર મુક્ત રીતે શું કરી શકે, પરિભ્રમણ કરી શકે. અને અહીંયા આગળ ઘર્ષણ બળનું મૂલ્ય શક્ય એટલું કેવું રાખ સેટ કરવામાં આવે છે, નાનું સેટ કરવામાં આવે છે અંદર. સમજ પડે છે એટલા માટે દરેક જણને. હવે આ જે ફ્રેમ ખરી એની પર આપણે ગૂંચડું વીંટાડવામાં આવે છે અંદર. બીજી વસ્તુ, આ ફ્રેમ ખરી એને જ્યારે લટકાવાય તો એનો જે ગર્ભ ખરો એ ગર્ભમાં નરમ લોખંડનો નળાકાર કાં તો પછી નરમ લોખંડની કોઈ બી એક વસ્તુ મૂકવામાં આવે છે. એની પાછળનું કારણ શું છે, આપણે સોલેનોઇડની થિયરીમાં સમજ્યા હતા કે સોલેનોઇડની અંદરના ભાગમાં જો આપણે કોઈ ચુંબક શું કહેવાય નરમ લોખંડ અથવા તો કોઈ ચુંબકીય મટીરિયલ મૂકીએ તો એના ચુંબકીય ક્ષેત્રમાં ઓર વધારો જોવા
જોવા મળે છે આપણને અંદર, બરાબર. કેમ? કારણ કે હવા ખરી કે પોતે વિદ્યુત ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન નથી કરી શકતી અંદર, પણ આ નરમ લોખંડ કે લોખંડને થોડોક સમય ચુંબકીય ક્ષેત્રમાં રાખીએ તો એ પણ પોતે ચુંબક બને છે. તો જો સોલેનોઇડ પોતે તો પોતાનું કરે છે, બરાબર, અને જોડે જોડે પેલો લોખંડનો જે સળિયો ખરો એ પણ પોતે ચુંબક બની ગયો, તેનું પણ ચુંબકીય ક્ષેત્ર થયું. એટલે અહીંયા કરી ચુંબકીય ક્ષેત્ર આપણને થોડું પ્રબળતા કેવી મળે, વધારે મળે. જેટલી ચુંબકીય ક્ષેત્રની પ્રબળતા વધારે મળે તો એની વાસ્તવિક જે એપ્લિકેશન ખરી, એના જે ઉપયોગીતા ખરી, એ આપણે આપણી લાંબી એટલે કે મોટી રેન્જ માટે કરવી હોય તો કરી શકીએ અંદર, બરાબર. એટલે કે અહીંયા આગળ એના ગર્ભની અંદર શું કરવામાં આવે છે, ભાઈ, એક નરમ લોખંડનો સળિયો. હવે આ નરમ લોખંડના સળિયાના કારણે આ જે બધી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બહારની ખરી એ આપણે શું બનશે, ત્રિજ્યાવર્તી બનશે. એટલે કે આપણે કોમ્બિનેશનના કારણે આ જે વચ્ચેનો વિભાગ ખરો એની અંદર જે ચુંબકીય ક્ષેત્રનું જે ડિસ્ટ્રીબ્યુશન છે, જે ગોઠવણી છે, કેવા પ્રકારે થશે, વર્તુળ આવે, ત્રિજ્યાવર્તી થશે અંદર, બરાબર. હવે ત્રિજ્યાવર્તી કરવાનું મેઈન કારણ શું છે અહીંયા આગળ, કે જ્યારે પણ ત્રિજ્યાવર્તી હશે તો આપણને ખબર છે કે આ ત્રિજ્યા હોય, આપણે આ વર્તુળ દોરીએ, આ ત્રિજ્યા દોરીએ તો અહીંયા આગળ જે ચુંબકીય ક્ષેત્રની દિશા છે એ કેવી થશે, લંબ મળશે. એટલે કે આપણને ક્ષેત્રફળ સદિશ અને આપણું જે ચુંબકીય ક્ષેત્ર છે એની વચ્ચેનો જે ખૂણો ખરો કેવો મળશે, 90 ડિગ્રી મળે અંદર, બરાબર. જેથી કરીને આપણને અહીંયા આગળ જે પણ અસર જોવા મળે એ કેવી મળે, મહત્તમ જોવા મળે. અને બીજી વસ્તુ કે આ જયારે ગોલગોલો મુક્ત રીતે પરિભ્રમણ કરી શકે એવું તો મૂક્યું, પણ આપણે એવું બી છે કે પરિભ્રમણ કરેલું પતી જાય ત્યારે પાછું પોતાની મૂળ સ્થિતિમાં આવી જાય. એટલે અહીંયા આગળ એક વળ વાળી સ્પ્રિંગ પણ કે અચાનક વાળી સ્પ્રિંગ પણ અંદર શું કહે છે, લગાવેલી હોય છે અંદર. હવે થશે શું કે જયારે આ પ્રકારનું કન્સ્ટ્રક્શન થયું અંદર, અને અહીંયા આગળ આની સાથે આપણે શું કહે, દર્શક આંક લગાવી દઈએ, અને અહીંયા આગળ કેલિબ્રેશન ની શું મૂકી દીધી છે, સ્કેલ મૂકી દીધી, આપણને ખબર પડે કેટલી વેલ્યુ આપણને મળી અંદર. હવે જયારે ગેલોનોમીટર માંથી કોઈ પણ પ્રકારનો પ્રભાવ પસાર નહીં થતો હોય તો ગેલોનોમીટર નો જે દર્શક આંક ખરો કે આ સંખ્યા ગણી શૂન્ય પર હશે અંદર, ક્યાં હશે, શૂન્ય પર હશે અંદર, બરાબર. કારણ કે આપણને ખબર છે કે વિદ્યુત પ્રવાહ પોતે કેવો છે, ભાઈ, ધનથી ઋણ, એટલે મીન્સ એની જે પ્રમાણે દિશા આપે એ પ્રમાણે હોય. એટલે ગેલોનોમીટર કાં તો આમ બાજુ પરાવર્તન બતાવે કાં તો તમને આમ બાજુ, એનાથી આપણને ખબર પડે કે ભાઈ વાસ્તવમાં પ્રવાહની દિશા કઈ છે અંદર. એટલે આમ ગેલોનોમીટર નો બીજો પણ એક આપણને ફાયદો થઈ જાય છે કે હા ભાઈ પ્રવાહની હાજરી તો માપી આપે છે, પણ એ કઈ દિશામાં જાય છે એની પણ આપણે જાણકારી લેવી હોય તો ગેલોનોમીટર થી લઈ શકીએ છીએ અંદર, બરાબર. હવે થશે શું કે જેવો તમે એને પ્રવાહ આપશો અંદર, એટલે આ ગુજરામાંથી પ્રવાહના કારણે શું થાય, ચુંબકીય ક્ષેત્ર જે બાહ્ય ચુંબકીય ક્ષેત્ર સાથે શું કરશે, ઇન્ટરેક્શન કરશે, જે પરસ્પર વિરુદ્ધ દિશામાં હશે, એની અસરના કારણે આ જે ચુંબકીય ક્ષેત્ર કરું, બરાબર, કે એને શું કરશે, ટોર્ક લગાવશે. એટલે કે એને ભ્રમણ કરવા માટે શું કરશે, મજબૂર કરશે. કેમ? કારણ કે ભાઈ અહીંયા બાહ્ય ચુંબકીય ક્ષેત્ર ત્રિજ્યાવર્તી છે અંદર, એટલે અહીંયા આગળ જે રિઝલ્ટન્ટ અસર ખરી આપણને કેવી જોવા મળશે, ચાક ગતિ સ્વરૂપે જોવા મળશે અંદર. કેવી જોવા મળશે, ચાક ગતિ સ્વરૂપે જોવા મળશે અંદર, બરાબર. તો આમ ચાક ગતિ સ્વરૂપે થશે, પણ હવે આપણે એક્ચુઅલમાં શું છે કે આની અંદર પાછી વળવાળી સ્પ્રિંગ પણ રાખેલી છે કે અચાનક વાળી અંદર, બરાબર. એટલે થશે શું કે આ જે બાહ્ય ચુંબકીય છે એ મુજબ રિઝલ્ટન્ટ બળ કરવા અંદર એને અકોર્ડિંગલી આપણી આ જે સ્કેલ ખરી કાં તો ડાબી બાજુ કાં તો જમણી બાજુ શું કરશે, મૂવ કરશે અંદર, બરાબર છે, ક્લિયર છે સૂત્રો પણ. તો એના પરથી આપણે એવું કહી શકીએ કે હા ભાઈ અહીંયા પ્રવાહ તો જાય છે, અને પ્રવાહના મૂલ્યનું એસ્ટિમેશન પણ આપણે કેવું તો કહી શકીએ, જો ઓછું હશે તો કઈ ઓછું, વધારે પડે ડિફ્લેક્શન, તેનો મતલબ શું કહેવાશે, વધારે કહેવાશે અંદર. સમજ પડે છે દરેક જણને? તો આ રીતે એનું શું છે, એક સિમ્પલ કન્સ્ટ્રક્શન છે, અને અહીંયા આગળ જે મેઇન રોલ છે બધો કોનો છે, ચુંબકીય ક્ષેત્રનો છે, પણ ત્રિજ્યાવર્તી જે રીતે ગોઠવાય છે એના કારણે આપણને એની જે અસરકારકતા ખરી, એની સંવેદનશીલતા ખરી કેવી મળે છે, વધારે બેટર મળે છે અંદર. અને આ એના સિદ્ધાંતના પોઈન્ટની વાત કરતો શું કહે છે કે સમાન ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યુત પ્રવાહ દરેક ઉર્જાને જ્યારે લટકાવવામાં આવે છે, એટલે કે ગોલ ગોલ પરિભ્રમણ કઈ રીતે કરવામાં, તો તેના પર શું લાગે છે, ટોર્ક લાગે છે અંદર. એટલે કે રેખીય ગતિ નથી, કોઈ ચાક ગતિ કરે છે અંદર, અને એના પરિણામે એ આપણને શું કહે છે, પુનરાવર્તન કરતું જોવા મળે છે. અને પુનરાવર્તન કેટલા ડિગ્રી થયું એના પરથી આપણે શું કહેવાય કે એના મૂલ્યનું અથવા તો એની જે અમાઉન્ટ ખરી એનું આપણે કેલ્ક્યુલેશન કરવું હોય તો કરી શકીએ છીએ અંદર. સમજ પડે છે દરેક જણા એટલે સુધીનો પોઈન્ટ, બરાબર. હવે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે એનું કેલ્ક્યુલેશન શું છે અંદર, કે અહીંયા આગળ આપણે વાત કરીએ કે જ્યારે આવું કરીએ છીએ ત્યારે અંદર પુનરાવર્તન થાય છે, અને પુનરાવર્તન થાય એટલે કેમ થયું, કારણ કે એની પર ટોર્ક લાગ્યું અંદર. તો જ્યારે ટોર્ક લાગે છે ત્યારે ટોર્કનું જે ઇક્વેશન થયું અંદર, એ ઇક્વેશન અહીંયા આગળ શું છે ભાઈ, બીના સાઇન થીટા છે અંદર, બરાબર. આપણે કહે ને તેરે બીના બીના, બરાબર. તો બી આઈ એન એ અને શું છે, સાઇન થીટા છે અંદર, જેમાં થીટા કોની વચ્ચેનો ખૂણો છે, ક્ષેત્રફળ સદિશ અને ચુંબકીય ક્ષેત્ર વચ્ચેનો શું છે ભાઈ, ખૂણો છે અંદર. હવે આ જે સૂત્ર ખરું બીના સાઇન
બરાબર એક એક નવું સૂત્રથી આપણે જે સાદું ટોર્કનું સૂત્ર લેતા હતા r ગુણ્યા એના જેવું છે અંદર બરાબર છે કે અહીંયા ગાડી ભાઈ જે બળ ખરો ચુંબકીય ક્ષેત્ર લગાયેલું b લઈ આયા બરાબર અને બીજું કે આપણને કહે ક્ષેત્ર એક જાતની ઊર્જા જેવું કહેવાય એટલે સ્થાનાંતરે કારણ અને ઓલરેડી બીજું સ્થાનાંતર બે સ્થાનાંતર ભેગા થાય એટલે ક્ષેત્રફળ જેવું થયું એટલે અહીંયા ગાડી શું છે a નો પોઈન્ટ આ પણ અહીંયા ગાડી ચુંબકીય ક્ષેત્ર કરો કે પ્રવાહ પર ભી આધાર રાખે છે સાથે સાથે n પર ભી એટલે એ પ્રમાણે અહીંયા ગાડી આપણે ડાયરેક્ટ ટેક્સ્ટબુક ની અંદર શું કહે કે આ ઇક્વેશન આપી દીધું છે જો આપણી પાસે ડેરિવેશન્સ નો ઓપ્શન્સ હશે તો એ પણ આપણે નેક્સ્ટ વિડિયોમાં શું કહે કવર કરીશું કે ભઈ આ b ના સાઇન થેટા એક્ઝેક્ટલી કેવી રીતના બન્યો અંદર બરાબર તો ટાઉ ની ઇક્વેશન હાલ પૂરતું યાદ રહી જેવું છે b ના સાઇન થેટા અંદર ક્લિયર હવે અહીંયા ગાડી શું છે કે આપણું જે ચુંબકીય ક્ષેત્ર છે ત્રીજા વર્તી છે એટલે એના કારણે થશે શું કે ભઈ આ બંને એકબીજાને કેવો થશે લંબ થશે હવે લંબ થાય એટલે વચ્ચેનો ખૂણો કેટલો થાય 90 થાય એટલે અહીંયા ગાડી જે થીટા ખરો કેટલો થાય 90 sin 91 થઈ જાય એટલે આપણને આ કેસ ની અંદર ત્રીજા વર્તી ચુંબકીય ક્ષેત્ર કારણ થાય છે શું કે જે પણ ટોર્ક મળે છે એ ટોર્ક કેવો મળશે હંમેશા મહત્તમ મળશે દરેક કન્ડિશન માટે તમે ઓછો પ્રવાહ આપો વધારે આપો બધા માટે તમને ટોર્ક કેવો મળશે મહત્તમ મળશે અંદર બરાબર હવે આ જે ટોર્ક ખરો કે લાગે છે એના કારણે આપણી કોઇલમાં શું થાય છે ભ્રમણ થાય છે કારણ કે ગતિ કરશે અંદર હવે એ જે કોણાવર્તન થાય છે પણ આપણે અહીંયા ગાડી પાછું શું કહેવાય કે પેના પર કે અચળાક વાળી સ્પ્રિંગ પણ ચડાયેલી છે એટલે એના પર શું થશે વોર ચડશે એવું કહીએ અંદર બરાબર છે અને આ જો વોર ખરો એ ફાઈ જેટલો હોય અંદર બરાબર તો કરશે શું કે આપણે જાણીએ કે સ્પ્રિંગ ને ખેંચીએ અને જેવી છોડે પાછી શું કરશે પોતાની જાતે પોતાની મેઇન પોઝિશન માં આવી જાય કે ના આવી જાય અંદર કેમ કારણ કે તમે જ્યારે બળ લગાવો છો તો એક સાથે એ સ્પ્રિંગ માં શું ઉદ્ભવે છે પુનઃસ્થાપક બળ ઉદ્ભવે તો એવી રીતે અહીંયા ગાડી ચાર ગતિ હોય તો બળ ની જગ્યાએ આપણે ટોર્ક લઈએ છે તો જ્યારે ટોર્ક થાય તો સ્પ્રિંગ ની કારણે સ્પ્રિંગ ની અંદર શું ઉત્પન્ન થશે ભાઈ પુનઃસ્થાપક ટોર્ક ઉત્પન્ન થશે અને આ સ્પ્રિંગ ની અંદર ઉદ્ભવતું પુનઃસ્થાપક ટોર્ક કરું એ કોના સંપ્રમાણમાં હશે ભાઈ તમે કેટલી એને ગોલ ફેરવી છે બરાબર એના પર એટલે કે ટાઉ પ્રોપોર્શનલ ટુ શું આવશે ફાઈ આવશે અને પ્રોપોર્શન કાઢી નાખો તો એક અચળાંક આવે ને અચળાંક બાય ડિફોલ્ટ કોણ છે ભાઈ સ્પ્રિંગ નો અચળાંક લખે છે આપણે અંદર તો ટાઉ બરાબર શું થશે કે ફાઈ થશે કે નહીં થાય અંદર બરાબર હવે વાત કરીએ કે આ જે વસ્તુ ખરી કે કે વોલ ચડ્યો અંદર તો વોલ એટલો ચડશે જેટલી અહીંયા ગાડી સરેરાશ અસર આવશે અંદર બરાબર અને મેઈન વસ્તુ પુનઃસ્થાપક ટોર્ક એ હંમેશા કેવો હશે જે મૂળ ટોર્ક લાગે છે એની વિરુદ્ધ દિશામાં હશે એટલે એક સમય એવો આવશે કે આપણી આ જે સેન્ટરમાં લાઈનથી કોઈ પણ એક પોઈન્ટ પર એને સ્થિર થઈ જશે એટલે કે આપણને સંતુલન સ્થિતિ મળશે અને સંતુલન સ્થિતિ માટે આપણે એવું કહી શકીએ કે બે બાહ્ય ત્રિજ્યાવર્તી ચુંબકીય ક્ષેત્રના કારણે લાગતો ટોર્ક અને પેલી જે સ્પ્રિંગ ખરી એની અંદર ઉદ્ભવતું પુનઃસ્થાપક ટોર્ક એ બંને કેવા હશે સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના હશે તો જ સંતુલિત સ્થિતિ મળે કે ના મળે અંદર એટલે કે ચાક ગતિએ સંતુલનની સ્થિતિ ઉત્પન્ન થશે અને એ વખતે આપણે એવું કહી શકીએ કે ભાઈ આ જે સ્પ્રિંગ ની અંદર ઉદ્ભવતું ટોર્ક પુનઃસ્થાપક ટોર્ક અને આપણને જે બાહ્ય ચુંબકીય ક્ષેત્રના આજે મળે ટોર્ક એ બંનેના મૂલ્યો કેવા થશે એ વખતે સમાન થશે અંદર બરાબર હવે ટાઉ નું મૂલ્ય તમે કે ફાઈ લખવાનું અને આનું શું લખવાનું બી ના લખવાનું અને એમાં તમે શું કર દો ફાઈ ના સૂત્રનો કરતા બનાવી દો તો ફાઈ બરાબર શું થશે ભાઈ બી આઈ એન એ કહો અને કે ક્યાં લે નીચે થોડું રીઅરેન્જમેન્ટ કરો તો બી એ એન કે બન કે બરાબર છે તો બી એ બી એ એન ડિવાઇડ બાય કે અને ઇન્ટુ શું થશે ભાઈ આઈ થશે હવે તમે જુઓ ચુંબકીય ક્ષેત્ર બાહ્ય છે ફિક્સ જ છે તમે કોઇલ નક્કી કરી લીધી એનું ક્ષેત્રફળ પણ કેવું બદલાવું છે નહીં બદલાય આટાઓની સંખ્યા ફિક્સ ની ફિક્સ કે તો સ્પ્રિંગ નો અચળાંક છે એકવાર ફિટ કરી બદલવાના જે બદલાવાની વેલ્યુ છે કોની છે આઈ ની છે કે તમે તારમાંથી કેટલો પ્રવાહ પસાર કરો એટલે અહીંયા આગળ જો આ બધા અચળ હોય તો આપણે આ સૂત્ર લખી શકે કે ના લખી શકે ફાઈ પ્રોપોર્શનલ ટુ આઈ એટલે અહીંયા આગળ સાબિત થાય છે કે તમને જે પણ કોણાવર્તન મળશે એ કોના સંદર્ભમાં મળશે પ્રવાહના મૂલ્યના સંદર્ભમાં જો પ્રવાહનું મૂલ્ય વધારે હશે તો કોણાવર્તન વધારે મળશે ઓછું હશે તો ઓછું મળશે એટલે આ રીતે આપણને ગેલોનોમીટર કર્યું એ પ્રવાહની હાજરી માપવા માટે અને એની કઈ દિશા છે એ પણ જાણવામાં શું કરે છે મદદ કરે છે અંદર બરાબર તો આ વિડીયોમાં આપણે ગેલોનોમીટર કેવી રીતના કામ કરે છે એની રચના શું છે એનું સૂત્રનું ડેરિવેશન શું છે સમજ્યા અંદર આવનારા વિડીયોની અંદર આપણે શું કરીશું અંદર કે આ ગેલોનોમીટરમાંથી કેવી રીતે આપણે વોલ્ટ મીટર બનાવી શકીએ અને સાથે સાથે એ મીટર બનાવી શકીએ એના વિશેની વાત કરીશું અંદર ઓકે થેન્ક યુ